Good morning, students. In the previous lecture, we have completed two questions which are very important. Example number 7 and question D of question number 3, exercise 5.1. Modulus functions ને related હતા અને એમાં પણ આપણે continuity on real numbers for every real numbers check કરવાની હતી ને check કરી. કેવી રીતે કામ થાય છે એ બધું ક્લિયર થઈ ગયું હશે. કેસ 1 2 3 ત્રણેય કેસ સમજાઈ ગયા છે. Now we are going to discuss the next question, example number 10. The question is, discuss the continuity of the function f defined by, here f of x is defined as x plus 2 if x less than or equals to 1, x minus 2 if x greater than 1. ફંક્શન આપણું ડિફાઇન થયેલું છે, બરાબર? એમાં 1 ની લેફ્ટ સાઈડ ફંક્શન ડિફરન્ટ છે, 1 ની રાઈટ સાઈડ ફંક્શન ડિફરન્ટ છે. એનો મતલબ એ થઈ ગયો કે મોસ્ટ ઓફ કેસમાં આપણે જાણીએ છીએ, we know that most of કેસમાં ડિસકન્ટિન્યુટી પોઈન્ટ જ્યાંથી ફંક્શન વેરી થતું હોય એ જ આવે. મોસ્ટ ઓફ કેસમાં ડિસકન્ટિન્યુટી પોઈન્ટ જ્યાંથી ફંક્શન વેરી થતું હોય, બદલાતું હોય, ડિફર થતું હોય એ જ આવે. તો આપણા કેસમાં પહેલો at x equals to 1 ડિસકન્ટિન્યુટી પોઈન્ટના ચાન્સીસ ખરા. શ્યોર તો નથી, હજુ ચેક કર્યા વગર આપણે કહી ના શકીએ, બરાબર છે? અધરવાઇઝ આપણે ગ્રાફ ડ્રો કરીને કહી શકીએ. તો ગ્રાફ ડ્રો કરવા માટે શું કામ માથાકૂટ કરવી? આપણી પાસે મેથડ પ્રોપર થિયોરિટિકલ છે. તો પછી તો આપણે ચેક કરવા માટે પહેલો કેસ નંબર 1. આમ તો આ ક્વેશ્ચન આખા ડિસકન્ટિન્યુટી આપણે ચેક કરવાની છે ઓન રિયલ નંબર્સ, બીકોઝ આનો ડોમેઇન તો રિયલ નંબર્સ છે. તો આપણે પહેલો કેસ બનાવીશું at x equals to 1. બીજા કેસમાં c greater than 1 માટે ચેક કરીશું અને ત્રીજા કેસમાં c less than 1 માટે ચેક કરીશું. એટલે આખો રિયલ નંબર સેટ આવી ગયો બેટા, જેમ આપણે લાસ્ટ એક્ઝામ્પલમાં કર્યું છે એ જ રીતે. તો પહેલા પહેલું ફર્સ્ટ કેસ નંબર 1 at x equals to 1. ચલો at x equals to 1 આપણે કન્ટિન્યુટી ચેક કરવી છે. તો પહેલો મારો ક્વેશ્ચન સમજો બેટા. 1 ની લેફ્ટ સાઈડ રાઈટ સાઈડ ફંક્શન ડિફર થાય છે, મતલબ લેફ્ટ હેન્ડ લિમિટ અને રાઈટ હેન્ડ લિમિટ બંનેનું કેલ્ક્યુલેશન આ ક્વેશ્ચનમાં આવશે. In this case we have to calculate left hand limit as well as right hand limit also. So what is left hand limit? Limit x tends to 1 minus f of x. પહેલું first f of x decide કરવું પડશે. For deciding the f of x we have the condition x tends to 1 minus, so that means x less than 0, and if x less than 0 then our f of x is x plus 2, then our f of x is x plus 2. So put કરી દો બેટા f of x ની વેલ્યુ. લિમિટ x tends to 1 minus x plus 2. હવે આ બધું તો કોમન થઈ ગયું બેટા, ઘણા બધા ક્વેશ્ચન્સમાં આ પ્રોસિજર કરતા હોઈએ છે. તો હવે જરાક આપણે સ્પીડમાં કામ કરીશું, થોડુંક સ્પીડમાં કામ કરતા તમને આવડે છે. 1 plus 2 આન્સર આવી ગયો 3. ઓકે, નાઉ કેલ્ક્યુલેટ the right hand limit also. So now right hand limit, chalo right hand limit, limit x tends to 1 plus f of x. What is f of x? So decide f of x first, and f of x ફટાફટ આપણે ડિસાઈડ કરી લઈએ. તો ફર્સ્ટ કન્ડિશન શું બેટા? x tends to 1 plus, that means x greater than 1, therefore f of x is equals to x minus 2. ચલો બેટા, x greater than 1, that means f of x is equals to x minus 2. અને વેલ્યુ મૂકી દો બેટા. લિમિટ x tends to 1 plus, that means ડાયરેક્ટ લિમિટ મેથડનો ક્વેશ્ચન થઈ ગયો. 1 minus 2 આન્સર આવી ગયો -1. જોઈ લો બેટા, f of 1 ની જરૂર નથી. તમે એથી જ લિમિટના આન્સર પરથી જ કહી શકશો બેટા કે they are not equal. બંને લિમિટના આન્સર ઇક્વલ નથી. that means function is not continuous. તો આપણે ડાયરેક્ટલી અહીંથી જ કહી દઈએ. here limit x tends to 1 minus f of x
is not equals to limit x tends to 1 plus f of x. That means f of x is which type of function? Not continuous. Is not continuous function at x equals to 1. બહુ ક્લિયર કટ શબ્દોમાં લખી દીધું મેં. f of x is not continuous at x equals to 1. Now we are going to discuss second case. Case number 2. શું થશે બેટા? Case 2. The second case will be for c less than 1 અને પછી c greater than 1 નો કેસ અલગ લઈશું. બરાબર? તો for c less than 1 આ શું થયું? c equals to 1 માટેનું કેલ્ક્યુલેશન પૂરું થઈ ગયું. હવે c less than 1 નું આવશે. એ જ રીતે c greater than 1 નું કન્ટિન્યુટી બધે ચેક થઈ જશે. ચલો આની માટે પહેલું ફંક્શન ખબર હોવી જોઈએ. ફંક્શન ડિસાઈડ કરી દો પહેલા. c less than 1 અને c એટલે x ની વેલ્યુ less than 1 કહેવાય બેટા. x equals to c मतलब c less than 1 that means x less than 1. Here x less than 1 તો f of x પહેલા ખબર હોવી જોઈએ. તો f of x શું થાય બેટા? x less than 1 मतलब f of x equals to x plus 2. અને આ f of x એક જ છે for every c belongs to its domain. એટલે આપણા કેસ નંબર 2 માટે f of x એક ના એક જ છે, વેરી થતું નથી. મતલબ લેફ્ટ હેન્ડ લિમિટ રાઈટ હેન્ડ લિમિટ ની કોઈ જરૂર નથી. તો લિમિટ x ટેન્ડ્સ ટુ c f of x ડાયરેક્ટ કેલ્ક્યુલેટ કરો. એમાં f of x મૂકી દો બેટા. લિમિટ x ટેન્ડ્સ ટુ c x plus 2. આન્સર આવશે c plus 2. આન્સર શું આવે બેટા? c plus 2. વેરી ક્લિયર. ચલો એના પછી f of c પણ કેલ્ક્યુલેટ કરો. તો નાઉ also calculate f of c and એનો આન્સર પણ આવશે c plus 2. So here limit as well as f of c both are equal, which is equals to c plus 2. Therefore we can say that f of x is which type of function? F of x is continuous function at x equals to c where c less than 1. At x equals to c where c less than 1. Clear? ચલો તો આ શાંતિથી સમજાયો ક્વેશ્ચન છે. બરાબર. Now we are going to discuss the third case number 3. અને third case શું થશે બેટા આપણી માટે? c greater than 1. ચલો case 3. So discuss case number 3. So that's for c greater than 1. Decide first f of x. પહેલું f of x નક્કી કરીને લખી દો. So here x greater than 1. Here x greater than 1. ચલો x greater than 1 હોય તો આપણું ફંક્શન શું થશે બેટા? f of x is equals to x minus 2. F of x is equals to x minus 2. Now calculate limit x tends to c f of x. What is f of x? X minus 2. So put f of x is equals to x minus 2. Now this question is related to direct limit method. So get the direct limit c minus 2. Same way we have to also calculate f of c. F of c equals to c minus 2. એ પણ મળી જશે c minus 2. Therefore we are getting limit x tends to c. આપણને limit x tends to c f of x નો આન્સર કોના કેટલો મળે બેટા? f of c જેટલો. અને બંનેના આન્સર કેટલા આયા? c minus 2. Therefore we can say that f of x is which type of function? Continuous function. F of x is continuous function at x is equals to c where c greater than 1. જો at x equals to c where c greater than 1. આપણે આ વસ્તુ ક્લિયર કટ લખી દઈએ.
હવે જો વાત હજુ છેલ્લે બાકી રહી, આપણે કન્ટિન્યુટી ચેક તો કરી લીધી, કેસ 1 2 3 ત્રણેયનું કેલ્ક્યુલેશન અલગ કર્યું, પણ ત્રણેયના ઉપરથી ફાઇનલ આન્સર આપણે લખવો પડશે. તો જો c લેસ ધેન 1, 1 ની લેફ્ટ સાઈડ ફંક્શન કેવું થઈ ગયું? કન્ટિન્યુઅસ. 1 ની રાઈટ સાઈડ ફંક્શન કન્ટિન્યુઅસ બટ એટ 1 ડિસકન્ટિન્યુઅસ. તો આપણે શું લખી શકીએ? ફ્રોમ કેસ 1 2 and 3, case 1 2 and 3, we can say that f of x is continuous function. આમ તો continuous છે, પણ કઈ આગળ? continuous function for કાં તો on r, આખા રિયલ નંબર કન્ટિન્યુઅસ થયું જો, બટ ખાલી 1 આગળ નથી થયું, તો r -1. બરાબર? અને આ 1 છે એ ડિસકન્ટિન્યુટી પોઈન્ટ કહેવાય. શું કહેવાય બેટા? 1 is discontinuity point for this question. તો બહુ સારો સિમ્પલ ક્વેશ્ચન છે. તો f of x is continuous function on r -1. આખા રિયલ નંબર પર કન્ટિન્યુઅસ છે except 1. 1 સિવાય બધી જગ્યાએ કન્ટિન્યુઅસ છે. ઓકે? તો મગજમાં ઉતરી જશે બેટા. સારો ક્વેશ્ચન છે અને ઈઝી ક્વેશ્ચન છે. બરાબર? તો જોઈ લો ફટાફટ. પછી નેક્સ્ટ બીજા ક્વેશ્ચન્સ પર જઈએ. Now we are going to discuss the next question, example number 11. જોઈ લો આ question. Find all the points of discontinuity of the function f defined by. તમને ફંક્શન ડિફાઇન કરીને આપ્યું છે અને તમારે ના ડિસકન્ટિન્યુટી પોઈન્ટ ફાઇન્ડ આઉટ કરવાના છે. જનરલી ડિસકન્ટિન્યુટી પોઈન્ટ જ્યાંથી ફંક્શન વેરી થતું હોય, ડિફર થતું હોય એ જ હોય. તો પહેલું કેસ નંબર 1 at x equals to 1. જોઈ લો 1 ની લેફ્ટ સાઈડ, રાઈટ સાઈડ અને at x equals to 1 ફંક્શન અલગ અલગ છે. તો આપણે પહેલું લેફ્ટ હેન્ડ લિમિટ, રાઈટ હેન્ડ લિમિટ અને f of 1 કેલ્ક્યુલેટ કરી અને at x equals to 1 ચેક કરીશું તો ડિસકન્ટિન્યુઅસ મળી જ જશે. કેમ? તો કે આની આગળનો ક્વેશ્ચન જો એક્ઝામ્પલ 10 સેમ ટુ સેમ છે. એક્ઝામ્પલ 10 ના જેવો જ આ ક્વેશ્ચન છે. ફંક્શન પણ ચેન્જ નથી કર્યું, ખાલી આ કેસ વધારાનું મૂક્યું છે. જો આટલું ચેન્જ કર્યું છે, બીજું કઈ ચેન્જ નથી કર્યું. તો સેમ એઝ એક્ઝામ્પલ 10 કેલ્ક્યુલેશન સેમ થશે. મારે f of 1 ની તો એમ જરૂર નહીં પડે, કારણ કે લેફ્ટ હેન્ડ લિમિટ, રાઈટ હેન્ડ લિમિટ જ ઇક્વલ થતી નથી, તો f of 1 ચેક કરવાનું આવશે જ નહીં. માની લો ઇક્વલ થાત તો ચેક કરવું પડે, અને ચેક કરત તો બી ઇક્વલ થાત નહીં, એટલે ત્યાં ડિસકન્ટિન્યુઅસ જ થશે આ ફંક્શન. બરાબર છે? ડિસકન્ટિન્યુઅસ થશે એટલે કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. બરાબર? એટલે કેસ નંબર 1 at x equals to 1 ત્યાં ફંક્શન ડિસકન્ટિન્યુઅસ થશે. પછી કેસ નંબર 2 c less than 1 for c less than 1 કન્ટિન્યુઅસ થશે. આના જ ક્વેશ્ચન, એના જ કેલ્ક્યુલેશન, ફંક્શન બી ચેન્જ નથી. અને નેક્સ્ટ કેસ નંબર 3 c for c greater than 1 કેલ્ક્યુલેશનમાં પણ કોઈ ચેન્જ નહીં, ફંક્શન બી સેમ છે, બધું જ સેમ છે. તો કેસ 3 અને from case 1 to 3 we can say that the function is continuous. બરાબર? કઈ જગ્યાએ થશે? on r -1. પણ એ લોકોને આન્સર શું જોઈએ છે? ડિસકન્ટિન્યુટી પોઈન્ટ. તો આપણે આન્સરમાં લખીશું ડિસકન્ટિન્યુટી પોઈન્ટ ખાસ. બરાબર? તો here x equals to 1 is the discontinuity point of the function, or we can say that the function is discontinuous at x equals to 1. એમને જે આન્સર જોઈએ આપવાનો. ઓકે? ડિસકન્ટિન્યુટી પોઈન્ટ નો આન્સર આપવાનો જ. ચલો એના પછી નેક્સ્ટ એક્ઝામ્પલ, એક્ઝામ્પલ નંબર 12. સારો એક્ઝામ્પલ છે. ડિસ્કસ ધ કન્ટિન્યુટી ઓફ ધ ફંક્શન ડિફાઇન્ડ બાય f of x આપ્યું છે બેટા. x + 2 if x less than 0, -x + 2 if x greater than 0. સેમ વસ્તુ. આમ તો 0 આગળ તમારે ફંક્શનની ડિસકન્ટિન્યુટી મળવી જોઈએ, પણ અહીંયા જુઓ જે એક્ઝામ્પલ 10 છે, 11 છે અને 12 છે, ત્રણેયમાં ડિફરન્સ સમજીએ. એક્ઝામ્પલ 10 અને 11 માં x = 1 માટે ફંક્શન ડિફાઇન કરેલું છે. at x = 1 ફંક્શન ડિફાઇન છે. પેલામાં બી જો x = 1 વાળો કેસ ગમે તે એકમાં મૂકેલો હશે,
ઇક્વલ ગમે તે જગ્યાએ હશે. મતલબ કે એના ડોમેનમાં x = 1 છે. કેમ? તો કે ત્યાં ફંક્શન ડિફાઇન છે. આના ડોમેનમાં 0 નથી. જોઈ લો, x = 0 વાળો કેસ ક્યાંય આપ્યો? આમાં પણ નથી, આમાં પણ નથી, અને અલગથી આપ્યું બી નહીં. એનો મતલબ કે આ ફંક્શનનો ડોમેન r - 0 થશે. 0 આગળ આ ફંક્શન ડિફાઇન છે જ નહીં. તો 0 આગળ આપણે કન્ટિન્યુટી ડિસ્કસ કરવાનો મીનિંગ ખરો? ના. આપણે તો કન્ટિન્યુટી ખાલી આના ડોમેન પર જ ડિફાઇન કરતા હોઈએ છીએ, ચેક કરતા હોઈએ છીએ. બરાબર? ડિસ્કસ કરવાની થાય તો આપણો આ ફંક્શનનો ડોમેન એટલે કે ડોમેન ઓફ f r - 0 થશે. બરાબર? ક્લિયર ભાઈ? ખબર પડી? x = 0 માટે ફંક્શન ડિફાઇન નથી. એટલે આપણે ફંક્શનનો ડોમેન શું થયો બેટા? r - 0. એટલે 0 આગળ કન્ટિન્યુટી ડિસ્કસ કરવાની જરૂર નથી. આમાં 1 આગળ કરવી પડશે. એને આગળના એક્ઝામ્પલ 10 માં 1 આગળ આપણે કન્ટિન્યુટી ચેક કરી at x = 1. આમાં at x = 0. એટલે આપણો પહેલો કેસ બચી ગયો. એક કેસ બંધ થઈ ગયો. એક કેસ આપણે ડિસ્કસ કરવાની જરૂર નથી. તો આપણે એક કેસ ડિસ્કસ કરીશું નહીં. કયો? at x = 0. બરાબર? So here function is not defined at x = 0. There is no need to calculate any continuity at x = 0. હવે ડાયરેક્ટલી કેસ નંબર 2 ની જગ્યાએ 1 થઈ જશે. બરાબર? આપણે બે કેસ કેલ્ક્યુલેટ કરવાના હતા. એક કેસ નંબર 1 અને બીજો કેસ નંબર 2. ત્રણ કેસની જગ્યાએ બે જ કેસ થઈ ગયા. આ કેસમાં આવશે for c < 0 અને આ કેસ આવશે for c < 0. બરાબર? at x = 0 ડિસ્કસ કરવાની જરૂર નથી, કારણ એના ડોમેનમાં છે નહીં. મતલબ કે એ પોઈન્ટ આગળ ફંક્શન ડિફાઇન જ નથી. આપણે તેના ડોમેનમાં જ વાત કરવાની છે, ત્યાં જ કન્ટિન્યુટી ચેક કરવાની. ઓકે, ચલો કેસ નંબર 1 for c < 0. ચલો for c < 0 કન્ટિન્યુટી ચેક કરવી હોય તો પહેલું first of all decide the function. So here c < 0, that means x < 0, and x < 0, then f of x. X < 0, f of x, x plus 2. Now calculate the limit. Limit x tends to c f of x. What is f of x? F of x is x plus 2. The limit x tends to c x plus 2. This is the question of direct limit method. So direct limit મૂકી દીધી c plus 2. And we have to also calculate f of c. So f of c calculate કરો તો f of x માં x ની જગ્યાએ c મૂકી દો. That means we are getting c plus 2. Now here limit x tends to c f of x and f of c both are equal, and they are equal to c plus 2. Therefore we can say that f of x is which type of function? F of x is continuous function at x equals to c where c < 0. At x equals to c where c < 0. Clear? So case number 1 completed. Now discuss case number 2 for c < 0. So first of all decide the function. So here c < 0. c < 0 means for x < 0 f of x. What is f of x? F of x શું થશે? f of x is -x plus 2. -x plus 2. અને આની માટે આપણે ચેક કરી લઈએ લિમિટ અને f of c નો આન્સર. Okay, now find out limit. Limit x tends to c f of x. What is f of x? F of x is -x plus 2. અને આની લિમિટ નો આન્સર ડાયરેક્ટ લિમિટ થી મળી જાય બેટા.
minus c plus 2. શું મળે બેટા? minus c plus 2. Now we have to also calculate f of c. So calculate f of c. Put x equals to c in the f of x. We will get minus c plus 2. Here limit and f of c both are equal. So limit x tends to c, f of x equals to f of c, which is equals to minus c plus 2. That means we can say that, therefore we can say that f of x is which type of function? Continuous function. At which point? X equals to c, where c greater than 0. જો પોઝિટિવ માટે કન્ટિન્યુઅસ, નેગેટિવ માટે પણ કન્ટિન્યુઅસ. જો નેગેટિવ પોઝિટિવ બંને માટે કન્ટિન્યુઅસ આવી ગયું. એનો મતલબ કે આના આખા ડોમેનમાં કન્ટિન્યુઅસ, બીકોઝ 0 આગળ તેને ચેક નથી કરવાનું. તો આપણે એવું ડાયરેક્ટલી લખીશું from case 1 and 2. આપણે તો બે જ કેસ ડિસ્કસ કરવાના હતા. from case 1 and 2. બરાબર? તો આપણે બંને કેસ ઉપરથી ફાઇનલ કન્ક્લુઝન પર આવી ગયા. f of x is continuous function on its domain. f of x is continuous function, okay, on its domain. એના ડોમેન માં કન્ટિન્યુઅસ ફંક્શન છે. અને ડોમેન શું લખું છું હું? અહીં જો બ્રેકેટમાં મેં લખ્યો છે, ડોમેન છે r minus 0. તો એના ડોમેન માં કન્ટિન્યુઅસ છે. 0 આગળ આપણે કન્ટિન્યુટી ચેક કરવાની જ નથી. ધ્યાન રાખજો, 0 આગળ ડિસકન્ટિન્યુઅસ છે એવું બી નહીં કહેવાનું, કશું જ આપણે લખવાની જરૂર નથી. બરાબર? આપણે એના ડોમેનમાં કન્ટિન્યુઅસ કહેવાય. એટલે આ ફંક્શન continuous at everywhere where it is defined. જ્યાં ડિફાઇન છે ત્યાં કન્ટિન્યુઅસ છે, નથી ત્યાં વાત કરવાની જ નથી. મતલબ એના ડોમેન સિવાય બીજી કોઈ વાત કરવાની નથી આપણે. ઓકે, મગજમાં ક્લિયર? તો બહુ જ સારા ક્વેશ્ચન છે અને ઈઝી ક્વેશ્ચન છે, કોઈ તકલીફ પડે એવા ક્વેશ્ચન છે નહીં. તો બસ આટલું જોઈ લો ફટાફટ. બહુ સારો ક્વેશ્ચન છે, કોઈ તકલીફ નહીં પડે. આના જેવો જ એક એક્ઝામ્પલ નંબર 13 હું તમને જાતે આપું છું બેટા, એ કરી દેશો. એક્ઝામ્પલ 13 બુકમાં છે એ રીતે નથી કરવાનો, આપણે પ્રોપર મેથડ વાઇઝ કમ્પ્લીટ કેલ્ક્યુલેટ કરવાનો. કેસ નંબર 1, 2 અને 3 at x equals to 0, બરાબર, for c greater than 0, for c less than 0. ત્રણેય કેસનું અલગ કેલ્ક્યુલેશન આખું કરી અને ફાઇનલી આન્સર તમારે લખવાનો from case 1, 2 and 3. ઓકે, તો વ્યવસ્થિત રીતે એક્ઝામ્પલ 13 કેલ્ક્યુલેટ કરશો પ્રોપરલી. બુક પ્રમાણે નથી લખવાનું બેટા. બરાબર છે? ચાલો, તો આજના વિડીયોમાં એ સુધી રાખીએ બેટા. થેન્ક યુ વેરી મચ.